सदानंदं बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लं भोजन्म छदसदृश सोवक्षियुगल कृपापारावार श्रितसकलजीवाति सुखदो महाश्रेयोर्मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मंदहासरुचिराधनाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवाननी, श्री हरि कृष्ण महाराजनी, श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने यथी जय स्वामी नारायण। सदगुरु निष्कुळन स्वामी हरिस्मृति ग्रंथनी अंदर चिंतामणि त्रण एनी अंदर भगवानी मूर्तिनु रसपान करावता छेल्ले स्वामी कहे छे महाराज ने एवी घुघरियोवाड़ी चाखड़ियों पहेरता, साग अने शीशमनी चाखड़ियों पहेरता, सरस ओखाई अने किशोरी सूतरनी मोजड़ी पहेरता, सोनाना आभूषणों पहेरता महाराज ना दर्शन कर्या छे। छेल्ले स्वामीए कीधु के आवी आवी जुदी जुदी रीते महाराज ना बधाई में दर्शन कर्या छे, एमांथी स्वामी हवे महाराज जेनी उपर बेसता केवा केवा घेर जता ए जे स्वामीए दर्शन कर्या छे एने स्वामी लखे छे। खाट पाट ने पलंगे भूदर भाड़ा छे, बैठा डोली ए उमंगे भूदर बाड़ा छे, छपर पलंग खाट ले भूदर भाड़ा छे, कुर्सी बाजोट पाट ले भूदर बाड़ा छे। महाराज खाटला ऊपर बैठा होय, पाटला ऊपर बैठा होय, बाजोट ऊपर बैठा होय, महाराज ने रोज जारे मानसी पूजा में जमाड़िए त्यारे महाराज बाजोट ऊपर बैठा होय ने बाजोट ऊपर सामे थाळ होय, पाटला ऊपर बैठा होय ने बाजोट ऊपर थाळ होय, आवी भावना थी भगवान ने जमाड़ाय। भगवान ने खाटला उपर क्यारेक छपर पलंग उपर ढोलिया उपर एम महाराज ने अलग अलग बधा उपर बेसाड़ाय। आ बधी बैठक व्यवस्था नी अंदर थोड़ो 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 फेर होय एवी बधी वस्तुओ छे। सांगा माची एटले जेने ओठिंगन दईने बेसी शकाय ए प्रकारनी जे व्यवस्था होय एने सांगा माची कहेवाय। सिंहासन एनी अंदर पण भगवान ने बेसता जोया छे। लक्ष्मण देवना सिंहासनोना मंदिरोना सिंहासनो छे त्या महाराज घणी वखत जयरे प्रतिष्ठा नहोती थई देवोनी त्यारे त्यां बेसीने पण वातो पोते करता। गादी चाकड़े गादी उपर बैठेला, चाकड़ा उपर बैठेला, आसन उपर बैठेला भगवान ने जोया छे। सांगा माची सिंहासने भूदर बाड़ा छे, गादी चाकड़े आसने भूदर बाड़ा छे, मेड़े मंचे डोल हिंडोड़े भूदर बाड़ा छे, गोखवान वंडी देवाले भूदर बाड़ा छे। भगवान ने गादी चाकड़े आसन ऊपर बैठेला तो बाड़ा छे, जयरे श्रीजी महाराज लोया में पधार्या छे शांताबानो बहु भाव हतो
કે સંતો મારે ઘેર પધારે, મહારાજ મારે ઘેર પધારે. મહારાજ સૌ પ્રથમ જ્યારે પધાર્યા ત્યાર પછીથી મહારાજે 68ની સાલમાં પધારેલા, 1868ની સાલમાં. પછી મહારાજ ફરીવાર ગયેલા નહીં. ઘણો સમય થઈ ગયો એટલે શાંતાબાએ સુરાબાપુને કીધું કે હવે મને મહારાજનો બહુ વિયોગ થાય છે, તમે મહારાજને તેડી લાવો. અને ત્યારે સુરાબાપુ જાય છે. મહારાજ અતિ રાજી થઈને એકલા, મહારાજ કે અમે સુરાબાપુ સાથે એકલા જ જશું, અને મહારાજ એકલા પધાર્યા છે. અને જ્યારે મહારાજ એકલા પધાર્યા છે કે થોડા દિવસ અમારે ખાલી શાંતાબાને સુખ આપવા જવું છે, મહારાજે કીધું કે અમે આ દરબારગઢ જે લોયાનો છે આની બહાર નહીં નીકળીએ, અમે અહીં રહીને જ ફક્ત શાંતાબાને જ સુખ દેશું. અને રોજ મહારાજ ત્યાં જ રહ્યા એ દરબારગઢમાં. અને ત્યારે વલુબાએ, વલુબા છે ને ચાકડાને ભરતકામ કરતાં શીખેલા, ચાકડો એને જ કહેવાય, ભરત ભરેલું એક કપડું ગોદડી જેવું, એની ઉપર ચાકડો, એને ચાકડો કહે. એ જે ભરત ભરેલી ચાદર એ વલુબા હમણાં નવું નવું શીખેલા. અને મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ હમણાં તો હું નવું નવી ભરતકામ શીખી છું, અને મેં મહારાજ એક ચાકડો બનાવ્યો છે, તો તમે જમવા પધારશો, એની ઉપર બિરાજશો? મહારાજ કે હા. અને મહારાજે ચાકડા પર બેઠા, વલુબા અને શાંતાબા પીરસવા લાગ્યા, અને સુરાબાપુ મહારાજને પવન નાખવા લાગ્યા. અને મહારાજે એમ કીધું કે વલુ, તને તો બહુ સરસ ભરતકામ કરતા આવડે છે, એમ મહારાજે વલુના વખાણ કર્યા. એ લોયાની અંદર મહારાજ ચાકડા પર બેઠા હતા. કેટલી કેટલી જગ્યાઓએ ચાકડા પર બેઠા હોય, એ ચાકડો પાથરીને બેઠા હોય. એવી રીતની મહારાજની ઘણી બધી લીલાઓ છે. મેળે મંચે ડોલ હિંડોળે, મેળા ઉપર જઈને મહારાજ મેળે ચડ્યા હોય, મેળા ઉપર જઈને બેઠા હોય, મંચ ઉપર મહારાજ બેઠા હતા. રંગોત્સવ થયો સારંગપુરની અંદર, રંગોત્સવ થયો ને પછી મહારાજ તો ત્યાં આગળ સભા થઈ ને પછી સ્ટેજ ઉપર જ પડી ગયા. ત્યારે કોઈ સ્પેશિયલ બીજા ઉતારાઓ તો હતા નહીં, કાં તંબુમાં જઈને હોઈ જાઓ, કાં બીજે ક્યાંક તમે કોઈકના ઘરમાં જઈને હોઈ જાઓ. પણ શ્રીજી મહારાજને વધારે કેવું ગમતું કે ખુલ્લું હોય, તળાવનો કાંઠો હોય, કે આવો સભા મંડપ હોય, ત્યાં જ હોઈ જાય. તે મહારાજ રાત્રે સૂઈ ગયા સ્ટેજ ઉપર જ. પછી મહારાજે કહ્યું કે કોઈ પણ વ્યક્તિ અમારા સુધી રાત્રે કોઈ ચોર કે કોઈ પહોંચે નહીં. સોનાના દાગીનાઓ મહારાજ પાસે પહેરેલા હતા. મહારાજ કે અમારી ચોકીમાં કોણ રહેશે? ભગુજીને ડુંગરજીને બધાએ 5-10 પાર્ષદોને ગોઠવી દીધા સ્ટેજની આજુબાજુ. મહારાજ કે તમે બધા જાગજો, અમારા સુધી કોઈ પહોંચવું ના જોઈએ. એની અંદર થયું એવું કે પ્રેમી ભક્ત હતા ને એને મહારાજના દર્શન રહી ગયેલા. હવે એને રાત્રે બહુ જ વિયોગ થયો કે મહારાજના દર્શન મારે અત્યારે જ કરવા છે, સવાર નહીં અત્યારે જ કરવા છે. તો અડધી રાતે ઉઠીને દોડ્યો અને સ્ટેજ પાસે પહોંચ્યો. ત્યાં પાર્ષદો બધા હુતા હતા એટલે ભગત ચડી ગયો સ્ટેજ પર. અને મહારાજ જ્યાં પોઢેલા હતા ને ત્યાં જઈને મહારાજના ચરણારવિંદ પકડી, અરે મહારાજ એમ કરીને જ્યાં કરવા જાય ત્યાં મહારાજનો સ્વભાવ તો કેવો હતો, લગાર અડી જાય ત્યારે ફડકી રહે, સહેજ આમ કોઈ અડે તો ભગવાન તરત જાગી જાય. આપણી જેમ નહોતા કે આખી 10 દિશાઓ ફરી જાય તોય ખબર ના પડે. લે એમ આગ લાગી હતી, હુતા હોય આગ લાગી હતી, મને ખબર જ નથી હું થયું, એ હું હોઈ જઉં પછી મને કશી ખબર પડે. એ તો એવી ઊંઘ નહોતી મહારાજની, શ્વાન નિંદ્રા હતી. સહેજ જો કોઈક લગાર અડી જાય, લગાર ખખડી જાય, તરત મહારાજ પૂછે કોણ છે. એટલે પેલો ભગત જેવો સ્ટેજ પર ચડ્યો ને એને એમ કે હમણાં હું ચરણારવિંદ પકડું મહારાજના, ત્યાં જેમ લગાર જ અડ્યો ને ત્યાં મહારાજ કે ચોર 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 બૂમો પાડવા લાગ્યા મહારાજ. ઓલા પાર્ષદો બધા હુતા હતા ને બધા આંખો ચોળીને ઊભા થયા, અને ઓલા ભગતને ધોકાવા, પેલા ભગતને પકડીને ધોકાવાનો ચાલુ જ કરતા હતા. મહારાજ કેલા પૂછો જ ખરા કોણ છે, ચોર છે કે ભગત છે? ઓલો કે ભાઈ હું તો ભગત છું, ભગવાનના દર્શને આવ્યો છું, ચોરી કરવા નથી આવ્યો. પેલા સોનાના દાગીનાઓ મહારાજે પહેરેલા ભારે ભારે,
એટલે પાર્ષદોને એવું કા લેવા આવ્યા, પછી મહારાજ છે ને રિસાઈ ગયા. મહારાજ કે અમારે રહેવું જ નથી ગયા સત્સંગમાં. અરે પણ હું થયું એ તો કહો બાપા, કેમ નથી રહેવું? બસ નથી રહેવું કે તમને અમારી કાંઈ પડી નથી. તમને બધાને જો અમારી કિંમત હોય તો હોઈ કેમ ના જાઓ? તમને ઊંઘ આવી ગઈ એનો અર્થ જ એ છે કે તમને અમારી કિંમત નથી. આજે તો આ પહોંચી ગયો, કાલ બીજો કોઈ પહોંચી જશે તો તમને અમારી શું કિંમત છે? એના કરતાં હું જંગલમાં જતો રહું. ચટકી તો બહુ જ લાગતી ભગવાનને, જંગલમાં જતું રહેવું છે. ભાઈ રામદાસ સ્વામી આવ્યા, કોઈથી માને નહીં, આ ઘરેના બધા ફેંકી દીધા, આમ ઘા કરે ગમે એમ, ગમે તેમ ઘા કરે, એટલા બધા રિસાયાના કે બસ મારે જતું રહેવું છે. રામદાસ સ્વામી આવ્યા, કોઈથી માને નહીં. રામદાસ સ્વામી કે એ તો રામાનંદ સ્વામીના મોટા શિષ્ય હતા ને, બહુ જૂના, અને શ્રીજી મહારાજ એમને ભાઈ માનતા અને બહુ મોટા હતા ઉંમરમાં, બહુ વૃદ્ધ હતા, અને શ્રીજી મહારાજ તો હવે છોકરા જેવા લાગે એના આગળ. એટલે ભાઈ રામદાસજી સ્વામીએ પછી છે ને બરાબર પારો ચડાવ્યો. સ્વામી કે આ શું માંડ્યું છે કે તમે? તમારે જો સત્સંગમાં રહેવું જ નહોતું તો આટલાને ભેગા શું કરવા કર્યા? કોઈ કીધું તું ભેગા કરવા? એક તો તમને રામાનંદ સ્વામી ગાદી આપી, ગાદી આપીને તમને આટલાનું સંચાલન આપ્યું, તમે પાછા નવા નવા મુમુક્ષુને કર્યા. જો તમારે જંગલમાં જ જાવું હતું તો આ બધું બીજું બધું શું કરવા કર્યું તમે? એટલે રો અને શાંતિથી આ પહેરી લો પાછું. આવા ખોટે ખોટા બાળક જેવા ખેલ ના કર્યા કરશો કે? ભાઈ રામદાસ સ્વામી આવા ખખડાયા. અને ત્યારે શ્રીજી મહારાજ કે ઓહો સ્વામી, ભૂલ થઈ ગઈ કે અમારી? તો ભૂલ જ થઈને કે ભગવાન થઈને આવું કર્યા કરો, ચાલતું હશે, પહેરી લો બધું. સારું સારું લાવો કે પહેરી લઈએ. પહેરી લીધું પછી મહારાજ કે અમે રહેશું સત્સંગમાં. આવી લીલા કરેલી ભગવાને. એટલે મંચ ઉપર પણ ભગવાન ક્યારેક સૂઈ જતા, ન્યા જ બેસતા, એવું પણ કરતા. ગામડાઓની અંદર કાંઈ બીજી કોઈ બહુ જાજી વ્યવસ્થાઓ નહોતી. હરિભક્તોના ઘરે છે ને હાવ પેલા ગાર માટીના લીપણના છાપરાઓ હોય, નાના અમથા કુબાઓ જેવા ઘર હોય કના તો. હવે એમાં એક ફળિયું હોય, એમાં પાછું બાઈઓ ને ભાઈઓ ને બધા રહેતા હોય. હવે મહારાજને સાધુને અનુકૂળ આવે નહીં, એટલે મહારાજ ગણી વખત હરિભક્તોને કોઈ પ્રકારની તકલીફ ના પડે ને એટલે એમ કહી દે કે અમને એ મંચ ઉપર જ હાલશે, અમે સૂઈ જઈશું. ઝાડ નીચે હોઈ જાય, તળાવના કિનારાઓ ઉપર હોઈ જાય, ખાલી અમને ખાટલો ઢાળી દો, ખાટલો નાખેને ઉપર ગાદલો નાખેને મહારાજને પડી જાય. આવી રીતે ભગવાન સ્વામી નારાયણે મારા તમારા કલ્યાણને અર્થે આ પૃથ્વી પર વિચરણ કર્યું છે. આપણી જેવી કોઈ સુખ સાહેબી ભગવાને નથી ભોગવી. આપણે જે અત્યારે સુખ સાહેબી ભોગવીએ છે ને, એવી શ્રીજી મહારાજે રત્તી વા નથી ભોગવી. રત્તી વા સહેજ પણ નહીં. સમાજ જ નહોતો એવો, ક્યાંથી ભોગવે? અને જે સમાજ એવો હતો, ગાયકવાડ જેવા રાજાઓ હતા, અંગ્રેજ જેવા રાજાઓ હતા, તો શ્રીજી મહારાજને એની યારે બહુ બને નહીં. એમાં જે સારા હતા એને મહારાજ મળતા, એની જોડે સત્સંગના કામ પણ કરાવતા, એના કલ્યાણની વાત પણ કરતા ને એને કલ્યાણ માટેનો કોલ પણ દેતા, પણ જાજી મહારાજને રૂચી નહીં. બહુ મોટો સત્તાવાળો ને બહુ મોટો રૂપિયાવાળો હોય ને એની જોડે શ્રીજી મહારાજને જાજી રૂચિ નહોતી. જો એવી રૂચિ હોત તો શ્રીજી મહારાજ ગાયકવાડના દરબારમાં જ રોકાના હોત. જો એવી રૂચિ હોત તો જે મોટા મોટા રાજાઓ કહેવાય, વજેશી જેવા ભાવનગરના, એના દરબારોમાં મહારાજ રોકાના હોત. જો એવી રૂચિ હોત મહારાજને તો અંગ્રેજોના જે મોટું મોટું રાજ્યનું શાસન હતું એવી જગ્યાઓમાં મહારાજ જઈને રોકાના હોત. પણ મહારાજ રોકાય દાદા ખાચરને ઘેર. મહારાજ રોકાણા દાદા ખાચર. મહારાજ તમે જો જેને જેને ઘેર રોકાણા છે એ ભગવાનના ભક્તોના ઘર તો આજે મોજૂદ જ છે. હજુ મોટે ભાગના હજુ પણ મળે છે. જર્જરિત અવસ્થામાં પણ આપણને દર્શન તો આપે જ છે કે આવું છે. કદાચ એ જે આજે જર્જરિત અવસ્થામાં છે ને, બહુ સારું તમે વિચારો તો એક ગામડાનું મકાન જ, બીજું કાંઈ નહીં. એક ગામડાનું મકાન, બસ એ મકાનની અંદર શ્રીજી મહારાજ રહ્યા. કોને અર્થે? આપણે અર્થે. બસ આટલો જ વિચાર આવે કે મારા મહારાજ મારા માટે આ પૃથ્વી પર આવા દુઃખ ભોગવીને રહ્યા, કેવળ મારું આત્યંતિક કલ્યાણ થાય ને મને અક્ષરધામનો રસ્તો મળે, મને મૂર્તિ બાજુનો રસ્તો મળે, એના માટે મારા મહારાજે કેવું કર્યું?
કેવું કેવું સહન કર્યું છે, કેવું જમ્યા છે, કેવું ફર્યા છે, આટલો જ વિચાર આવે ને તો બધી વાસના જે બાજુની હોય ને, મહારાજના મહિમાના વિચારથી વાસના બળે છે. વાસનાને બાળવાનો ઉપાય જ મહારાજનો મહિમા છે. મહારાજે જે આપણા માટે કર્યું છે, જે કરે છે ને જે કરશે, એનો જે વિચાર કરીએ, એનાથી વાસનાનું જોર ઘટે. વાસનાને ઘટાડવા માટેનો બીજો કોઈ ઉપાય નથી. ઉપવાસ કરવાથી વાસનાઓ નથી ઘટતી, વધે છે. ઉપરથી ઘણી વખત ધ્યાન ના રાખો તો ખાવાની તૃષ્ણાઓ કોઈ મહિનો ઉપવાસ કરે તો ઘટી ના જાય, વધી જાય ઘણી વખત ધ્યાન ના રાખે તો. વાસનાઓ હિમાલય ઉપર જવાથી નથી ટળતી, ભૂખ્યા રહેવાથી નથી ટળતી. હા, સાધનો તપના સંયમના નિયમના એ સાધનો ચોક્કસ ઉપયોગી છે, પણ વાસનાને મૂળભૂત ટાળવાનો ઉપાય એ નથી. વાસનાને મૂળભૂત ટાળવાનો ઉપાય છે ભગવાનનો મહિમા, ભગવાન સંબંધી વિચારો, એને ટાળવાનો ઉપાય છે. એને ધક્કો લગાડે છે, એ કારણ શરીરને ધક્કો લગાવે છે. કારણ શરીર કેવળ સત્શાસ્ત્રનું શ્રવણ અને ભગવાનની મૂર્તિનું ધ્યાન. એ ધ્યાન એટલે મહિમાએ કરીને આવી રીતે જ્યારે આપણે જોઈએ, વિચારીએ, ત્યારે ભગવાનની મૂર્તિના ધ્યાનમાં પ્રવેશ થાય અને ત્યારે કારણ શરીરને ધક્કો લાગે. ગોખમાં પણ ભગવાન બેઠા છે. જોબન પગીની મેળીએ મહારાજ બેઠા ત્યારે એક બારી છે નાની, આજે પણ દર્શન આપે છે. બારીમાં પગ લંબાવીને ભગવાન ત્યાં બેસતા. જ્યારે ગુણાદિતાનંદ સ્વામીને એક વખત એક પ્રસંગોપાત વિમુખ કરેલા, અને ત્યારે સ્વામી ત્યાં આગળ એક વાડ હતો અને એની અંદર એ થોરિયાનો વાડ, એમાં બેહેન ત્યાં ધ્યાન ભજન કરે. અને મહારાજે જોબન પગીની વાડીએ એ બારીએ બેઠા હોય તો સ્વામી ત્યાંથી દર્શન કરે. વાતો સાંભળવાની બંધી હતી, વાતો સાંભળવા જવાય નહીં. ત્યારે મહારાજે એવું પ્રકરણ ફેરવેલું કે જે સાધુને વિમુખ કર્યો હોય એ સાધુ સાથે બીજો સાધુ જો બોલે ને તો એ વિમુખ, એ સાધુનો કોઈ સ્પર્શ કરે ને તો એ વિમુખ. આવા બધા પ્રકરણ ફેરવેલા. ભગવાન સ્વામિનારાયણ ભેગા રહેવું કંઈ હેલું નહોતું, બહુ કઠણ હતું. સ્વામીએ ખાલી એટલું જ હતું, બ્રહ્માનંદ સ્વામી કીધું બુરાનપુર ચાલો, અને ગુણાદિતાનંદ સ્વામી હમણાં જ બુરાનપુર જઈને આવ્યા હતા અને એને તકલીફ હતી બધી શરીરમાં, એટલે કે હમણાં હું નહીં આવી શકું. એ નહીં આવી શકું એ થયું અને બ્રહ્માનંદ સ્વામી સુધી વાત, અરે મહારાજ સુધી વાત પહોંચી, મહારાજે વિમુખ કર્યા. હવે વિમુખ તો કર્યા, પણ પછી પાછું એવું કે એની યારે વાત કરી એ વિમુખ ને એને અડે એ વિમુખ, એટલે બીમાર પડે હાજો ગમે એવી એની દશા થઈ જાય પણ એને કોઈ અડવાનો નહીં. જો અડે એ સાધુને તો વિમુખ થાય. મહારાજના આવા પ્રકરણો તો છે ને ભલ ભલાને હાજા ગગડાવી નાખે, સત્સંગમાં ટકી ના શકે. આપણે તો શું સત્સંગને સમજ્યા જ છે ને, આપણે શું સત્સંગ રાખી દીધો જ છે. આપણે તો ખોટી આપણી જાતને ફૂલાવીને ફૂગો કરી દીધેલી છે કે હું બહુ મોટો ભગત ને બહુ પાકો સાધુ. કાંઈ નહીં, શ્રીજી મહારાજ જો આપણી આવી પરીક્ષા લે તો શું થાય, સુરસુરિયા થઈ જાય આપણા. ભગવાન જો આપણી આવી પરીક્ષા લે, આપણને વિમુખ કરે અને આપણે આપણને એવા થોરિયાના એવી વાડ હોય ને એમાં બેહાડ્યા હોય, એમાં આપણે બેઠા હોય, ત્યાં બેઠા ધ્યાન ભજન કરતા હોય અને એમાં બીમાર થયા, ભૂખ લાગી આપણને, કોઈ જમવાનું આપવા આવે એ વિમુખ. તમારે જાતે ભીખ માગી લેવાની, મળે તો ખાવાનું. તમને બાકી કોઈ થાળી દેવા આવે ને ત્યાં તો એ વિમુખ. તમને અડે એ વિમુખ, તમારી યારે વાત કરે એ વિમુખ. આવી ભગવાન સ્વામી એને આજ્ઞા કરી હોય કેવું વહમું લાગે, કહો કોણ ભગવાન માને? બીજો ભગવાન ગોતવા નીકળીએ, આસ્થા તૂટી જાય, હેત તૂટી જાય, પ્રેમ ઘટી જાય કે આવું તો કંઈ હોતું હશે આટલી બધી. એમાંય આપણે બીમાર પડ્યા, માની લો બીમાર પડ્યા એમાં, અને આપણાથી ચાલવાની શક્તિ નથી અને કોઈ આપણને મદદ કરવા માટે આવે તો મહારાજ એને ધમકાવેલા, એ જો એને બિલકુલ મદદ કરી જતો વિમુખ, કેવું લાગે? કૃષ્ણજીને મૂળજી ભગવાન સ્વામિનારાયણના સાધુ થવા માટે પોતાના અંગના છેદ કરી નાખે, એક એક વર્ષ સુધી બીજાને ત્યાં નોકરી કરે અને મહારાજ કે જે એની પાટાપિંડી કરે ને એ વિમુખ, એની પાટાપિંડી કરે ને અને એને જે ઘરમાં રાખે ને એ વિમુખ સત્સંગની અંદર.
આવી આજ્ઞાઓ કરે, ઓલા બે સંસારનો ત્યાગ કરીને ભગવાન ભજવા માટે આવું કરે અને એક બાજુ પર શ્રીજી મહારાજ વિમુખ કરે, ત્યારે ભગવાનના ભક્તો મહારાજને કેવા સમજ્યા હશે? આપણે કલ્પના કરીએ કેવા સમજ્યા હશે. માટે ભગવાનનો નિશ્ચય રોજ પરિપક્વ કરવા બહુ મહેનત કરવી. હા, એવું ના વિચારી લેવું કે મને મહારાજનો નિશ્ચય બહુ પાકો છે. આવા મોટા મોટાના ચરિત્રો થોડાક વિચારવા કે એમનું જેવું થયું એવું મારું થયું હોય તો આપણું કેટલી કેપેસિટી ઊભા રહીએ આપણે સત્સંગમાં. આપણે તો એટલા બધા છીછરા છીએ કે આપણું અપમાન થાય તોય સત્સંગમાં નથી રહેવા તૈયાર. આપણું ધાર્યું ના થાય તોય આપણે સત્સંગમાં કોઈ ગરજ જ ક્યાં આપણને? સારું, કંઈ વાંધો નહીં, નહીં જઈએ ત્યારે મંદિર લો. સારું, નહીં જઈએ સત્સંગમાં. પતી ગયું, વાર કેટલી? આટલું બોલતા ને આટલું કરતા વાર કેટલી જીવને? અને આપણે ક્યાં ઘરમાં ભગવાન નથી, ઘરમાં ભગવાન ક્યાં નથી? આ બધા વિચારો ક્યાંથી આવે છે? કોઈ દિવસ આનો વ્યક્તિ વિચાર કરે છે? હું એવું નથી કહેતો આ શ્રવણ કરવાવાળા સર્વ ભક્તોને આવું થતું હોય, પણ માની લો કે જેને આવો વિચાર આવે છે એ વિચાર ક્યાંથી આવ્યો? એનો વિચાર જો ના કરે ને તો એને કોઈ દિવસ આખી જિંદગી ભગવાનને વાગા ધરાવે ને તોય ખબર ના પડે કે મને આ વિચાર આવ્યો છે ક્યાંથી. આ વિચાર મને મારા અહમમાંથી આવ્યો છે, બાકી કાંઈ નહીં. સત્સંગમાં આપણું ધાર્યું ના થાય તો કાંઈ નહીં, એક ખુરશી પર બેહો તો ખરા, બેસો. તમારું ધાર્યું ના થયું તો કંઈ નહીં, આગેવાન નહીં થવાનું, પાછળ બેસી જાઓ, ભજન કરો, માળા કરો. પણ જો એનું ધાર્યું ના થાય તો પાછળ તો બેહતા બેહે, પણ પાછો શું કરે? ચાર જણને ઊભા કરે સભા પૂરી થયા પછી. જોયું તમે, આમ થયું, આવું થયું, આવું ના થવું જોઈએ. એ વરી હરિસ્મૃતિમાં ગેદી પ્રવેશ કરે, એને વરી ભગવાનની હરિસ્મૃતિ સાથે શું મતલબ છે? માટે આપણા તુચ્છ સ્વભાવોને ટાળીએ, આપણા તુચ્છ અહંકારોને ટાળીએ, આપણી તુચ્છ વિચારધારાઓને ટાળીએ. એને આપણે જ ટાળવી પડશે, કોઈ નહીં ટાળી શકે. મારે મારા સ્વભાવ જાતે જ ટાળવા પડશે, તમારે તમારા સ્વભાવ જાતે જ ટાળવા પડશે, વિચારપૂર્વક ટાળવા પડશે. બીજો તો કેટલીક મહેનત કરે આપણી પાછળ, અને આપણા સ્વભાવ ટાળવા માટે બીજો મહેનત કરે એ આપણને પોસાય એવી કેટલી છે, આપણને ગમે એવી કેટલી છે? એ તો આપણને જ ના ગમે કે આટલો મારો અહંકારીને મનમુખી સ્વભાવ છે, મારે મૂકવો છે. એમ જો થાય તો વાંધો આવે નહીં, નહીં તો ખોબલા જેટલો. આટલો ઘણી વખત તો સમુદાય હોય ને સત્સંગના, કેટલાક સમુદાય હાવ ખોબલા જેટલા હોય, ખોબલા જેટલા, આટલો ખોબલો જ હોય સત્સંગનો સમુદાય. કાંઈ ના હોય, એનો વ્યવહારે મોટો ના હોય, વ્યવહારે એટલો મોટો ના હોય ને આટલો સમુદાય હોય, એવા સત્સંગના સમુદાયો છે. પણ તમે જુઓ તો વિચાર વિનાનું ચાલ્યું જતું હોય ગાડું, કારણ કે વિચાર જ નથી. હું શા માટે સત્સંગમાં જઉં છું, શા માટે મંદિર જાઉં છું, કશી ખબર નથી. એવા એવા સમુદાયો પણ જોવા મળે ત્યારે ખરેખર એમ થાય, શ્રીજી મહારાજના જે અભિપ્રાયો અને સદગુરુના અભિપ્રાયો એ તો ખબર નહીં આ ક્યારે સમજશે. પણ ભગવાનના ભક્ત આપણે બધાએ મહારાજનો મહિમા વિચારીએ કે આવા મોટા મહારાજ આવી રીતે રહ્યા, મહારાજ આવી રીતે હાવ સાદી રીતે જીવન જીવ્યા, આપણા માટે જીવ્યા છે. અને ભગવાને જે સંતો ભક્તોની પરીક્ષા કરી એવી આપણી કરે તો આપણે ટકી ના શકીએ. એટલે રોજ પોતાની જાતને મહારાજનો નિશ્ચય પાકો કરાવો. કોઈ દિવસ માની ના લેવું કે હવે હું તો ડગું એવો જ નથી, ભૂલી જવી એ વાત જ ભૂલી જવી. કોઈ દિવસ મગજમાં એ તરંગ જ ના આવવા દેવું, મને કશું થાય જ નહીં, એ તરંગને જ કાઢી નાખવાની જરૂર છે. જે કોઈને એવું રહે છે કે મને કશું થાય જ નહીં, એ હજુ રસ્તો ભૂલેલો છે. મને કંઈ જ ના થાય, મને મહારાજમાં કંઈ થાય જ નહીં, એ હજુ રસ્તો ભૂલેલો છે. હા, ભગવાનની મારી પર કૃપા છે, મોટા પુરુષોની મારી પર કૃપા છે કે મને ભગવાનના નિશ્ચયમાં ડગમગાટ એ નહીં થવા દે, મને નહીં થાય નહીં, એ નહીં થવા દે, એવો મને વિશ્વાસ છે. પણ કોણ નહીં થવા દે? એ પોતે જ. મારી તાકાત નથી કે ના થાય. એવી પરીક્ષાઓ ભગવાન સ્વામીને કરી છે ને, હાજા કકડી જાય. કોઈ દિવસ દાવો થાય એવો નથી કે મને કાંઈ ના થાય. ગોખવાન વંડી દેવાલે ભૂધર ભાડ્યા છે. ગોખમાં બેસતા, વંડી ઉપર ચડ્યા હોય, દેવાલ ઉપર ચડ્યા હોય, અરે
વંડી ઉપર ચડ્યા હોય, દેવાલય એટલે દેવાલયની અંદર ભગવાન ગયા હોય, ભગવાન કેટલી બધી જગ્યાએ રસ્તામાં જે જે દેવાલયો આવતા ભગવાન ત્યાં જતા અને દર્શન કરતા. નાના હતા ત્યારે જ શિવના મંદિરે નિત્ય જતા, નિત્ય જતા. અયોધ્યામાં હતા, નિત્ય અયોધ્યાના 20 થી 22 મંદિરોની અંદર ઘનશ્યામ મહારાજ સ્વરૂપે મહારાજ જતા અને દર્શન કરતા. હનુમાન ગઢીએ રોજ જઈને માળા કરતા, કથા સાંભળતા. ભગવાનને દેવાલયોમાં બહુ ગમતું, બહુ ગમતું. સત્સંગમાં આવ્યા પછી પણ કોઈ દેવાલય હોય, ત્યાં દેવ હોય, તો એ દેવને દર્શન દેવા માટે મહારાજ સામેથી જતા. શિવના મંદિરમાં ગયા છે, માતાના મંદિરમાં ગયા છે અને મહારાજે સ્વયં સામેથી એને દર્શન દીધા છે. દેવાલય ભગવાનને બહુ ગમતું, બહુ જ ગમતું. બાળપણની અંદર એ શિવ મંદિરે મહારાજ જઈને બેઠા રહેતા. બોલો, એ શું બતાવે છે? શું બતાવે છે? મંદિરે મંદિર જ છે. ઘરમાં મંદિર ચોક્કસ છે, પણ મંદિર એ મંદિર જ છે. બાકી તો આ મંદિરો રચવાની જરૂર જ શી હતી? મહારાજ એવું ના કે તમારે ઘેર ઘેર મંદિરો કરી દો સિંહાસન એટલે બસ. મહારાજે એમ ના કીધું, તમારા ઘરમાં મંદિર કરી દીધું છે એટલે એ જે મંદિર તમે ઘરમાં જે રાખો છો આ સિંહાસન નાનું અને એમાં ભગવાનને પધરાવ્યા છે, બસ નિત્ય પ્રત્યે આ મંદિરની અંદર પૂજા કરવી, અહીં અન્નકૂટ ધરાવો, દિવાળી કરવી, એમ મહારાજે કીધું. મહારાજ કે નિત્ય પ્રત્યે, મંદિર પ્રત્યે જવું. મંદિરો મહારાજે રચના કરી. શું મંદિરોની મહારાજે આટલી 6 મંદિરો પોતે રચ્યા? તો જે હરિભક્તો મહારાજ વખતે હતા એના ઘરની અંદર કોઈ મહારાજની મૂર્તિઓ નહોતી, એના ઘરમાં શું નાના સિંહાસનો નહોતા, એની પાસે મહારાજના ચરણારવિંદો હતા, એની પાસે મહારાજની પ્રસાદીની વસ્તુઓ હતી, એની પાસે મહારાજની આપેલી છાપો હતી, બધું જ હતું, કોઈ વસ્તુ નહોતી એમની. પણ મંદિરે મંદિર જ છે, એ કલ્યાણનું એક સાધન છે. મંદિર એ સમૂહની અંદર ભક્તિ કરવાથી ત્યાં ગમે એવો પામર જીવ હોય ને તો એ વધી જાય. એટલે મંદિર છે તો મંદિર છે. દેવાલય એની અંદર મહારાજને જવું બહુ ગમતું. તમે ઘરમાં એક માળા કરો ને મંદિરમાં એક માળા કરો બહુ ફેર. ઘરમાં 100 માળા કરો ને મંદિરમાં એક કરો, બે સરખી છે, બે સરખી છે. કારણ કે મંદિરોની અંદર ભગવાનના સત્પુરુષોનો, ભગવાનના સંતોનો વાસ છે. ભગવાન ત્યાં અખંડ એવા સાધુની મધ્ય રહે છે. કારણ કે ભગવાનનો સ્વભાવ મધ્યના 48માં મહારાજ કે અમારે તો પ્રેમાનંદ સ્વામી જેવા સાધુને મધ્ય જન્મ ધરવો છે. એટલે એવા સાધુની ભેગા ભગવાન રહેલા હોય છે. એટલે ત્યાં જે જાય છે એને પરમ શાંતિનો અનુભવ થાય છે, એને સુખ સુખને સુખ આવે છે. મંદિર છે એ અનેકને સેવા કરીને તારે છે. મંદિર છે એની અંદર સેવા કરવાથી આપણું કલ્યાણ થાય છે. તન મન ધન જે કંઈ આપણી પાસે હોય, ધન નથી તો તનથી સેવા થાય, તનથી સેવા થાય. આજે જો આ મંદિરો ચાલતા હોય છે, એકલા ધન ઉપર નથી ચાલતા, કાંઈ આના લાઇટ બિલ ભરદો ને ગેસ બિલ ભરદો એટલે આ મંદિર ના હાલે, કોઈ મંદિર ના હાલે એની પર. ખાલી ધનપતિઓ જ હોય ને તો મંદિરો બંધ થઈ જાય, ચાલુ ના રહે. કારણ કે ધનપતિઓ તો ધન આપે, બીજું શું આપી શકે? પણ તનની સેવાવાળા ના હોય તો ના ચાલે. આજે આ મંદિર છે તો આને વેક્યુમ કરવાવાળા જોઈએ, આને ટોયલેટ બાથરૂમ સાફ કરવાવાળા જોઈએ, આનું બાંધકામ ચાલતું હોય તો એની દેખરેખ રાખવાવાળા જોઈએ, આનું મેન્ટેનન્સ કરવાનું હોય તો એ વ્યક્તિ જોઈએ, આના ઇન્સ્યોરન્સ રિન્યૂ કરવાવાળા જોઈએ, આના બધા બિલ ટાઈમ ટુ ટાઈમ ભરવાવાળા જોઈએ, આનું એકાઉન્ટ સંભાળવાવાળા જોઈએ, અહીં પાવતી ફાળવાવાળા જોઈએ, જે કંઈ હોય આર્થિક વ્યવસ્થા એને કોઈ બેંકમાં જમા કરવી લેવી દેવી એ સેવા કરવાવાળા જોઈએ, રસોડાની અંદર રાંધવાવાળા જોઈએ, આ ઠાકોર જોઈએ ઠાકોરજીના હાર બનાવવાવાળા જોઈએ, રસોડામાં રાંધ્યા પછી પીરસવાવાળા જોઈએ, વાસણ ધોવાવાળા જોઈએ, કેટલા જોઈએ, જમવાવાળા જોઈએ, પ્રસાદ બનાવવાવાળા જોઈએ, પ્રસાદ પેક કરવાવાળા જોઈએ, કેટલી સેવા, એ કેટલી બધી સેવાની જરૂર પડે. એક મંદિર છે એ કેટલાને કલ્યાણ આપે, કેટલાને કલ્યાણ આપે. સભા હોય તો સભાની વ્યવસ્થા કરવાવાળા જોઈએ, ખુરશીઓ ગોઠવવાવાળા જોઈએ, લેવાવાળા જોઈએ, ઉત્સવ કરવો છે તો ઉત્સવને ગોઠવવાવાળા જોઈએ, ડેકોરેશન કરવાવાળા જોઈએ, એની માટે જે વસ્તુઓ જરૂર પડે એ જોઈએ, કેટલી બધી જરૂર પડે. એક એક જગ્યાએ એક મંદિર એ કેટલી કેટલી રીતે જીવોનું કલ્યાણ કરવા માટેનું સાધન બને છે, કેટલી કેટલી રીતે.
એ બધાને પોતાની સેવા મળે અને દરેકનું આત્યંતિક કલ્યાણ થાય, દરેકનું શ્રીજી મહારાજ માટે વપરાય, જેની જેવી શક્તિ, જેની જેવી સ્થિતિ, યથાયોગ્ય જે પ્રકારે એમાં આવડત હોય એ પ્રમાણે ભગવાનના સંતો એને સેવા આપે અને એ પ્રકારથી એ સેવા કરતા હોય. કોઈ વસ્તુ હોય, પ્રચાર પ્રસાર, રાજકીય વ્યક્તિઓ સાથેનો સંપર્ક, કેટલી બધી સેવાઓ હોય, બધી તનની સેવાઓ છે. ખાલી ધનપતિ હોય તોય ના હાલે, અને એકલા તનની સેવા કરવાવાળો હોય પણ ધન આવતું જ ન હોય તોય ના ચાલે, બેય જોઈએ. પણ તનની સેવાવાળા તો જોઈએ જ, કદાચ ધનપતિઓ ન હોય ને ધનની સેવા ના કરે ને તો તનની સેવાવાળા ગમે તે રીતે પાર પાડી દે, પણ ધન એકલા ધનપતિઓ હોય પણ જો તનની સેવાવાળા ના હોય તો કોઈ મંદિર ના હાલે. પણ મંદિરની અંદર જવું, મંદિરમાં રહેવું, આ બધું આપણને ગમવું જોઈએ. મંદિર એ આપણને વહાલું હોવું જોઈએ. અને મંદિર એટલે શું? તો જ્યાં આગળ ભગવાનના એકાંતિક સત્પુરુષ રહેતા હોય એ જ નૈમિક શરણ્ય ક્ષેત્ર અને એ જ મંદિર. મંદિર એનું જ નામ છે જ્યાં એકાંતિક સત્પુરુષો રહે. એકાંતિક સત્પુરુષો જ્યાં રહે છે ત્યાં આગળ જઈ એવું જે દેવાલય, એવું જે મંદિર, ત્યાં જવું આપણને નિત ગમવું જોઈએ. ભગવાનને બહુ ગમતું, બહુ જ ગમતું. જાજો ભાગ ભગવાનનો મંદિરોમાં જ ગયો છે. ભગવાનનું જીવનચરિત્ર વાંચો. વન વિચરણમાં જતા પહેલાં જાજો સમય શ્રીજી મહારાજનો મંદિરોમાં જ વ્યતીત થયો છે. રામ પ્રતાપજીને રોજ ખોળવા નીકળવું પડે તો ઘનશ્યામ મંદિરમાં જ હોય. ચાર ચાર સ્વરૂપે મંદિરોમાં રહ્યા હોય. કનક ભુવન જાય તો ન્યાય દેખાય ને હનુમાન ગઢીએ મળે, અને શિવનું મંદિર હતું અયોધ્યામાં ન્યાય મળે. જ્યાં જો ભાઈ તમે જાઓ હું આવું છું, ન્યા ઓલા મંદિર જાય તો ન્યા બેઠા હોય, ભાઈ તમે જાઓ હું આવું છું. ઘનશ્યામ મહારાજને બહુ ગમતું, મહારાજને બહુ ગમે છે. કારણ કે મંદિરો દ્વારા જીવોના કલ્યાણ થાય, સહજમાં કલ્યાણ થઈ જાય છે. ઘણા એવા હોય છે મંદિરમાં આવતા હોય, સાધુની કથા વાર્તા બહુ ના સાંભળી શકતા હોય પણ સેવામાં જોઈન્ટ થઈ જાય. સેવા જ કરવી બસ એવા હોય છે. પણ એનું બીજ વવાતું થઈ ગયું, એ આજે બીજ વવાયું, એક દિવસ થશે ભગવાનનો પાકો ભગત. માટે દેવાલયમાં જવાની, ભગવાનના મંદિરે જવાની એલર્જી કોઈ દી ના કરવી. જવું, પ્રેમથી ભગવાનનું ત્યાં જઈને ભજન કરવું. આપણને અનુકૂળ હોય એટલું લેવું, અનુકૂળ ના હોય તો કોઈ પણ પ્રકારની લપછપ કર્યા વિના શાંતિથી ભજન કરવું, અને ત્યાંથી ભજન કરી આપણાથી થાય એટલી સેવા કરી બે હાથ જોડી અને ઘર ભેગા થવું. એવું જે કરે છે એને જીવ, એ જીવને આત્યંતિક કલ્યાણનું સાધન બને છે મંદિર. કુબા ઘર મેડી હવેલી ભોદર ભાડ્યા છે, બેઠા બંગલે શંકા મેલી ભોદર ભાડ્યા છે, મંદિર મંડપ દલીચા, મંદિર મંડપ દલીચા ડેરે ભોદર ભાડ્યા છે, તંબુરાવટે બહુ વેરે ભોદર ભાડ્યા છે. નાના નાના કુબાઓમાં જતા ભગવાનને ભાડ્યા છે. કેટલાય ગરીબોના કુબામાં મહારાજ ગયા છે. મહીસાગરના કાંઠે એક નાનો કુબો અને મહારાજે કુબામાં ગયા, ત્યાંનો એ ભગત મહીસાગરના કાંઠે રે બહુ ગાંડો ગાંડો થઈ ગયો. મહારાજ મારે ઘેર પધાર્યા, મારે તમારી મહેમાનગતિ કરવી છે. અને ત્યારે મહારાજની મહેમાનગતિ કરવા માટે એની સ્ત્રી કહે છે મારો સાડલો ગીરવે મૂકી દો, અને એનો છોકરો કહે છે મને વેચી દો. હમણાં જ થોડા દિવસ પહેલાં મેં આ ચરિત્ર કીધું, મને વેચી દો. એવા કુબાઓમાં મહારાજ, નાના નાના કુબાઓમાં ગયા છે. પીતાંબર ત્રવાડીના સુત્રેજ ગામની અંદર કાનુબાઈને ઘેર નાનો કુબો, એની અંદર મહારાજ ગયા છે. બેલા ગામની એ ડોશી, એના ઘરમાં મહારાજ ગયા છે. નાના કુબા જેવા ઘર હોય એમાં પણ ભગવાન ગયા છે. કેટલા કેટલા ગરીબોને ઘેર ગયા છે. બેઠા બંગલે શંકા મેલી ભૂદર ભાડ્યા છે. ભગવાન બંગલામાં બેઠા હોય એવાય ભગવાનને જોયા છે. જે ભગવાન કુબામાં જાય એ જ ભગવાન અંગ્રેજને ત્યાં જાય કે મોટા કોઈ શેઠિયાને ત્યાં જાય તો એ કુબામાં જાય, એ જ ભગવાન. એ ભગવાનની કેટલી મોટી કરુણા અને કેટલી મોટી દયા છે કે જે ભગવાન સામાન્ય ઘરની અંદર રહ્યા એ પાછા બંગલામાંય રહ્યા,
અને જે બંગલામાં રહ્યા એ સામાન્ય ઘરમાંય રહ્યા. ભગવાને કાંઈ પોતાની મોટપ કે નાનપ એવું કાંઈ વિચાર્યું નહીં. ભગવાનને તો બસ એટલું જ હતું કે જેટલું મારા ભક્તો રાજી થાય એવું મારે કરવું, આટલું જ ભગવાન નક્કી કરેલું, બીજું કાંઈ નહીં. મારા ભક્ત ગમે તે રીતે રાજી થવા જોઈએ. જેતલપુરની અંદર મહારાજ જ્યારે મોલ ઉપર સભા થઈ ત્યાં મહારાજ બેઠા હતા અને બારસના પારના હતા. ભક્તો મહારાજ માટે સોનાના રૂપાના થાળ લાવ્યા હતા. કોળી જીવન ભગત હાથમાં થાળ લઈને આવેલા, તે થાળી તૂટેલી ને ગોબાવાળી, ઉપર મસોતા જેવું એક કપડું ઢાંકેલું. તે મેલા કપડાને જોઈને ભક્તો તેનો આગો બેસવા કે, એટલે આગો બેસ, પેલું મસોતું ગંદુ, આગો બેસ કે. તે જીવન ભક્તને નિરાશા થઈ. 18 દિવસથી રોજ થાળ લઈને જતો, પણ ભારે ભારે વાનગી જોઈને અચકાતો ને થાળ પાછો લઈ જતો. આજે તેના અંતરમાં અતિશય ઈચ્છા થઈ કે મહારાજ મારો થાળ જમે તો સારું. અને ત્યારે જીવન ભક્ત મહારાજ પાસે આવ્યા ને પાર્ષદે થાળ આપવાની ના પાડી, તેને ચરણ સ્પર્શ કર્યા. બાજુમાં મૂકેલો થાળ મહારાજે લીધો, કપડું સૂંઘ્યું, બાજુમાં મૂક્યું. પેલું કપડું બધાને ગંધાતું હતું ને, મહારાજે જાતે હૂંઘ્યું, પ્રેમ હૂંઘ્યો, બાજુ પર મૂક્યું. થાળીમાંથી અડધો કાચો મઠનો રોટલો જમતા કે, મોટા ભક્તોના મેવા મીઠાઈ કરતા તમારો આ રોટલો મને વધારે મીઠો લાગે છે. આવું મહારાજનું મુખારવીન જોયું, મઠનો રોટલા જમતા મહારાજ વધારે આનંદમાં આવી ગયા. બ્રહ્માનંદ સ્વામી થયું કે આખો રોટલો જમશે તો પેટમાં દુખશે, તો યુક્તિ કરીને મહારાજ આટલી મોટી સભામાં એકલા ન જમાય, પ્રસાદી આપો એમ કરીને યુક્તિ કરી. અને સ્વામીએ પ્રસાદી રોટલાની લઈ લીધી અને મહારાજે નાના ભાઈને ત્યાં 10 ચેર સાકર આપવા કહ્યું કે આ જીવન ભક્તને 10 ચેર સાકર આપો પ્રસાદીની. મહારાજ આવા દયાળુ, અને મહારાજ આવી રીતે ભગવાનના કોઈ પ્રેમી ભક્ત હોય તેના ભાવને મહારાજ ગ્રહણ કરી દેતા. કોઈ ગરીબ ગમે એવો હોય પણ ભગવાનની નજરની અંદર તો પ્રેમ એ કેવો છે એના જોઈએ. માનકુવામાં મહિદાસનો સાથી હતો વિશ્રામ, એ વાડીમાં કામ કરતો હતો, સાથી એટલે નોકર. ત્યાં ભગવાન પધાર્યા, ભગવાને એના અંતરનો ભાવ જોઈને કહ્યું કે અમને ભૂખ લાગી છે, કાંઈ જમવાનું આપો. પેલાને વિશ્રામને થયું કંઈક ભગવાન માગે તો કંઈક આપવું છે, મારે જમવાનું આપો. વિશ્રામ કે મઠની ખીચડી ઓરી દઉં પ્રભુ, મઠની ખીચડી બનાવી દઉં. મહારાજે હા પાડી. મહારાજ કે ખીચડી ચડી કે નહીં, પૂછ્યા કરે વારે વારે. પછી ફરી બીજી વાર પૂછ્યું, પછી હરિ કહે ચડી ગઈ હોય તો લાવો, પરંતુ વાસન હતું જ નહીં, હામાં જમાડવા ભગવાનને. તમે વિચારો કેવાને ઘેર ભગવાન ગયા. વાસન ના હોય હામાં જમાડવું ભગવાનને, પ્રશ્ન થયો. ખીચડી ચડી તો ગઈ પણ જમાડવી હામાં. તે પાણીથી છીપર ધોઈ, પેલો પથ્થર હોય ને એવું ધોઈ નાખ્યું પાણીથી, અને ખીચડી એની ઉપર નાખી. પથ્થર ઉપર મહારાજ કે આનું ઉપર નાખી દો, અને એ પથ્થરની છીપર ઉપર એ ખીચડી નાખી. વિશ્રામને ચિંતા થઈ કે મઠ કાચા છે, હજુ ખીચડી ચડી નથી, મહારાજના પેટમાં દુખશે. ત્યારે ભગવાન હસતા હસતા કે ચિંતા ન કરો, મઠ બહારના અગ્નિએ કાચા રાખ્યા પણ અંદર તો વૈશ્વાનર અગ્નિ છે, એ ચડાવી દેશે. અને મહારાજ એનો ભાવ જોઈ એ છીપર ઉપર ખીચડી, તમે વિચારો, ખાલી એમ કલ્પના કરો, એક રોટલી કે ભાખરી કે ખીચડી આ છીપર ઉપર કે પથ્થર ઉપર આપણે કોને માટે મૂકતા હોઈએ છીએ? આ દેશમાં તો ના હોય, પણ તમે આપણા દેશની અંદર આપણે ઘરની બહાર ક્યાંક તમે મૂક્યું હોય કંઈક, કોના માટે મૂકો? કૂતરાને ખાવા મૂકો, હે, ગાય આવીને ખાઈ જાય, મૂકો ને બહાર. એ બધો ભારતમાં રિવાજ, અહીં કોઈ ગાય ના આવે ને કાંઈ ના આવે, એટલા બધો સુધરી ગયો આપણે યુગ. હે, હા, ચાટ કહેવાય ને, તે ત્યાં મૂકે, બધા મૂકી આવે ને ત્યાંથી બધા જમે. પુરુષોત્તમ નારાયણ એવી રીતે થાળી વિના કાચા મઠની ખીચડી જમે, એની દયા કેટલી, એની કરુણા કેટલી. એવા મોટા મહારાજ મળ્યા, અને પાછા છે કેવડા મોટા, આવડા મોટા અને આવી રીતે રહ્યા, અને તોય જીવ કે મારું કલ્યાણ ખબર નહીં કેમ થશે. તો આનાથી દયાળુ ભગવાન કયો મળે?
આ દયાળુમાં દયાળુ મળ્યા છે, આનાથી દયાળુ આવે કોઈ છે નહીં, અને આનાથી વધારે ભગવાન આવે દયાય શું કરે? આપણા જેવા થઈને રહ્યા એવા ભગવાન કૃપાળુ ભગવાન સ્વામિનારાયણ એવા દયાના સાગર છે. કુબા ઘર મેળી હવેલી બેઠા બંગલે શંકા મેલી. મોટા અંગ્રેજોને મળવા ગયા તા, અંગ્રેજોના બંગલે મહારાજ ગયા એવો શબ્દ શાસ્ત્રમાં આવે. આ અંગ્રેજના બંગલે ગયા, મિસ્ટર એરનના બંગલે ગયા, આના બંગલે ગયા, અંગ્રેજોના બંગલા હતા એ બંગલામાંય મહારાજ જતા. મંદિર મંડપ દલીચા, દલીચા એટલે ઓટલા, ઓટલા ઉપર પણ ભગવાન બેઠા છે. તંબુ રાવટી એ બહુ વેરે, તંબુ તાન્યો હોય રાવટી તાની હોય એની અંદર પણ ભગવાન બેઠા છે. અટારી અગાસી જાડી એ ભૂદર ભાળ્યા છે, બેઠા મોહનજી માડી એ ભૂદર બાળ્યા છે, ઓટે ઓસરી પડસાડે ભૂદર ભાળ્યા છે, દીધા ત્યાં દર્શન દયાળે ભૂદર બાળ્યા છે, બેઠા ચોક ફળી ચોતરે ભૂદર ભાળ્યા છે, છાંટે ભૂમિ ફુવારા બરે ભૂદર ભાળ્યા છે, સારી આશની સાદરીએ ભૂદર ભાળ્યા છે, દર્શન કામળી પર કરીએ ભૂદર ભાળ્યા છે. અટારીમાં ભગવાન બેઠા હોય, અગાસીમાં ભગવાન બેઠા હોય, ગઢપુરમાં અગાસીમાં ભગવાન બેઠા છે, ઝાડ કોઈ ઝાડિયામાં ભગવાન બેઠા હોય, ઝાડિયું હોય ને એમાં ભગવાન બેઠા હોય પગ લબડાવીને, મોહનજી બેઠા માળીએ, માળીએ ચડી જતા ભગવાન, એવાય દર્શન નિષ્કુળન સંકે કર્યા છે. ઓટા ઉપર ઓસરી ઉપર પડસાડે એટલે રહેવાનો જે આગળનો ભાગ હોય ને ફળિયા જેવો, એને પડસાડ કહેવાય, ત્યાં આગળ પણ ભગવાન બેસતા અને એવા દર્શન દીધા હોય એવા સ્વામી કે મેં ભગવાનના દર્શન કર્યા છે. ચોક ફળી ચોતરે, ચોતરા ઉપર ચોકમાં ફળિયામાં અને ત્યાં આગળ અહીંયા આગળ કહે છે, છાંટી ભૂમિ ફુવારા ભરે ભૂદર ભાળ્યા છે, ઘાસ કે લાકડાથી ભરેલા ગાડા ઉપર પણ ભગવાનને બેઠેલા જોયા છે એમ કહે છે. સારી આસની સાદરીએ, આસની એટલે આસન્યુ, આસન ઉપર પણ ભગવાનને બેઠેલા દર્શન કર્યા છે. દર્શન કામડી પર કરીએ, કામડી પર પણ ભગવાન બેઠેલા દર્શન સ્વામી કે મેં કર્યા છે. ગોદડી ગોદલા ગાદલા ભૂદર ભાળ્યા છે, ત્યાં દર્શન થયા છે ભલા ભૂદર ભાળ્યા છે. આગળ આવ્યું છાંટી ભૂમિ ફુવારા ભરે, એટલે ફુવારાથી ભૂમિને પાણી છાંટી દીધું હોય એટલે ઠંડુ લાગે, અને ત્યાં આગળ ઘાસ કે લાકડાથી ભરેલું જે ગાડું હોય એને ભર કહેવાય, ભર. હા, એ જે ભર, એ જે એ ગાડું આખું ભરેલું હોય ને એની ઉપર ભગવાન જઈને હોઈ જાય અને આજુબાજુમાં પાણી છાંટી દીધું હોય, આટલો સરસ પલંગ બોલો કેટલો ઊંચો, અને ઊંઘવાની મજા આવે એમાં, જે હોઈ ગયા હોય મજા આવે એમાં, કોઈ દિવસ ચડીને હોઈ જજો. આ બધું આવે, આ બધા બિઝનેસ ચાલે એવા છે. હમણાં વચ્ચે નહોતા નીકળ્યા કાગડાને ખવડાવવાનો બિઝનેસ, શ્રાદ્ધ પક્ષમાં કાગડો લઈને વ્યક્તિ ઘેર આવે 50 રૂપિયામાં કાગવાસ, કાગડો પકડેલો હોય એને, અને આમ તમારે ડીશ ધરવાની, પડીઓ ધરવાનો, એટલે દાદાઓ બધાએ તમારા પેઢીઓ હાથ પેઢીને ખાય એવો કાગડાનો બિઝનેસ ચાલુ કર્યો. આવી એક કંઈ બાકી નથી રાખ્યો, તો આવોય રાખવો જોઈએ એક, કે ગાડાઓ ભરીને ઉપર બધી પેલી ઘાસ બાંધીને પછી કે ઉપર હોઈ જાઓ રાત. કરે જ છે લોકો, અત્યારે હવે ફરવું પડે, અત્યારે સુધી પેલા પલંગોમાં બહુ હોતા, હવે ઘાસમાં હોવાનું પસંદ કરે. કાઠિયાવાડી ભોજન, ખાટલા ઢાળીને ભોજન કરે એવી હોટલો ખુલી છે બોલો, ને પહેલાં ગામડાના અંદર ખાતા હતા, ને આ બધું એવું જ ગોઠવ્યું હોય, ને આ બધું એવું જ ગોઠવ્યું હોય. એક હરિભગત છે એ ચલાવે છે, તેને ત્યાં પધરામણી કરવા લઈ ગયા, ને બધા ખાટલા ઢાળેલા ને બધું આમ બધું કાઠિયાવાડનું બધું હોય એવું ગોઠવેલું. અહીં શું ખાવાનું? તો કે રોટલો ને ભાજી બસ, રોટલો ને શાક બસ, એ ખીચડી બસ, આ ખાવાનું લો. એટલે ભાઈ એ તો ખાતા જ હતા, એમાંથી કાજુ કતરી પર આવ્યા, તો કે હવે રિવર્સ થવું છે, હવે રિવર્સ રિવર્સ થાવ.
બસ ગોળ ગોળ ફર્યા કરો, પણ હવે ભવસાગરમાંથી બહાર નીકળો કે જ્યાં ફરો ન્યા, એમાંથી બહાર નીકળવું જરૂરી છે. ગોદડી ગોદડા ગાદલા ત્યાં દર્શન થયા ભલા, ઝાડપાડ ને પાસાને ભૂધર ભાળ્યા છે, બેઠા ભૂમિ પર જન જાને ભૂધર ભાળ્યા છે. ઝાડ પર ભગવાન ચડી ગયા હોય, પાડ પર ગયા હોય, પથ્થર પર બેઠા હોય, ક્યારેક ભૂમિ પર ભગવાન નીચે બેસી જતા. નીલકંઠવર્ણી સ્વરૂપે આવે ને ભૂમિ પર બેસી ગયા. મુક્તાનંદ સ્વામી આસન પાથર્યું ને ત્યારે મહારાજ કે સ્વામી આખી પૃથ્વી મારું આસન છે, આવા નાના આસન પાથરીને મારી મોટપ નહીં, મારે તો આખી પૃથ્વી જ મારું આસન છે. પલાઠી વાળીને બેસી ગયા એટલા નિર્માની. ગાડી વેલ રથ પાલખીએ ભૂધર ભાળ્યા છે, ગાડી વેલ રથ પાલખીએ ભૂધર ભાળ્યા છે, મૂર્તિ મેને બેઠી લખીએ ભૂધર ભાળ્યા છે, ગાડું ચારટ સુખ પાલે ભૂધર ભાળ્યા છે, જુએ જાન વાલાને વાલે ભૂધર ભાળ્યા છે. ગાડીમાં બેઠેલા વેલ, એ પણ એક ગાડું જ આવે છે, એવું નાનું આવે અને સરસ શણગારેલું હોય એવું વેલ, એમાં પણ ભગવાનને બેઠેલા જોયા છે, રથમાં બેઠેલા ભગવાનને જોયા છે, પાલખીમાં બેઠેલા ભગવાનને જોયા છે. મૂર્તિ મેને બેઠી, મેનું એટલે ગુમ્મટવાળી પાલખી હોય ને એને મેનું કહેવાય. આ રાજાની રાણીઓ મેનામાં પહેલાં જતી, એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય તેની માટે આ મેના વપરાતા. મહારાજને પણ જ્યારે જ્યારે રાજદરબારોમાં ગયા છે ત્યારે મેનામાં બેસાડતા. ગાડું ચારટ, ચાર પૈડાવાળી બગી હોય એને ચારટ કહેવાય. એની અંદર પણ ભગવાનને સુખપાલમાં ભગવાન બેઠા હોય એવા દર્શન સ્વામી કે કર્યા છે. આ બધું રાજાઓને ઘેર મળ્યા, ગરીબને ઘેર કાંઈ ના મળ્યા. સુખપાલને બધું રાજાઓના રાજ દરબારમાં જાય ત્યારે બધું થાય, કુશળ કુંવરબાઈ આ બધું કરેલું છે એ બધાને ત્યાં મળે, સયાજીરાવને ત્યાં મળે, ગરીબને ત્યાં ક્યાં સુખપાલ મળે? એના દુઃખપાલ જ પડ્યો હોય, સુખપાલ હોય જ ક્યાંથી, એને દુઃખપાલ હોય. એવા ભગવાનના દર્શન કર્યા છે કે ભગવાન આ બધામાં બેઠા, કોઈના ભાવને જોઈને એવા દર્શન કોઈને યાદ રહી જાય તો અંતકાળે એનું સારું થાય. કરી કરલીએ બહુ બાજે ભૂધર ભાળ્યા છે, કરી એટલે હાથી અને કરલીએ એટલે ઊંટ ઉપર, હાથી ઉપર ને ઊંટ ઉપર અને ઘોડા ઉપર, બાજ એટલે ઘોડો, કરી એટલે હાથી, કરલી એટલે ઊંટ અને બાજ એટલે ઘોડો. એવી રીતે ભગવાનને હાથી ઘોડાને ઊંટ ઉપર બેઠેલા પણ જોયા છે. સોનેરી સખલાદી સમાજે ભૂધર ભાળ્યા છે, શંખલાનો શણગાર આખો, આમ શંખલાના બધા ડ્રેસ પહેર્યો હોય ભગવાને, એવા પણ ભગવાનના દર્શન કર્યા છે. બેઠા નિજ સેવકને અંશે ભૂધર ભાળ્યા છે, જેમ બ્રહ્મા બેઠા હંસે ભૂધર ભાળ્યા છે. પોતાના સેવકના ખભા ઉપર બેસી ગયા હોય, મૂળજી બ્રહ્મચારીના ખભા ઉપર બહુ બેઠા છે મહારાજ, એ ખભા પ્રસાદીના હતા બ્રહ્મચારીના. બ્રહ્મચારી કહેતા કે આ ખભા પ્રસાદીના છે, મહારાજને ઉચકીને જતા રહે. એક વખત બ્રહ્મચારી પેલો મહારાજે એવો નિયમ રાખેલો ને, કોઈ ઊંઘે તો બેરખો મારવો, તે બેરખો જવા દે, જે હું તો એના ટક્કામાં જવા દે. બ્રહ્માનંદ સ્વામીને જોકું ચડ્યું, બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ અમને બેરખો મારવાનો ને તમારી બાજુમાં ઓલો બેઠો ઊંઘે એને બેરખો નહીં મારવાનો. મૂળજી બ્રહ્મચારી જોકું મારતા હતા પણ એ બાજુમાં બેઠા હોય. મહારાજ કે તો ત્રણેય અવસ્થામાં અમને જોવે છે કે હવે મહારાજ એવું જ ને, પોતાના સેવકનો હવ પક્ષ રાખે, અમે પારકા એટલે અમને બેરખા મારવાના, બાજુવાળા નહીં મારવાનો. બ્રહ્માનંદ સ્વામી તો સખા. એક દિવસ મૂળજી બ્રહ્મચારી આમ જોકે જ ચડ્યા હતા, પણ એમને એમ લાગ્યું કે આમ દેખાયું કે આખો દરબારગઢ દાદાનો હળગ્યો છે એવું લાગ્યું ને, ભયમાં જાગી ગયા. જાગ્યા ને તે સીધા મહારાજને સીધા ઉપાડીને ખભે લઈને સીધા દોડવા જ માંડ્યા. પણ મહારાજ કે આ ક્યાં લઈ આવ્યો, કશું સાંભળે નહીં, બધી આખી સભા પાછળ દોડેલા. બ્રહ્મચારી હૂતો તો એટલી વારમાં જોકે ચડ્યો ને ઉપાડીને હું ગાંઠ પણ ઉપડ્યું. ઘેલાએ જઈને મહારાજને કે મહારાજ તમે દાજી નથી ગયા, દાજી નથી ગયા. મહારાજ કે હું થયું પણ? અરે મહારાજ દાદા ખચનો દરબાર હળગ્યો. મહારાજ કહેલા બ્રહ્મચારી તને સ્વપ્નું આવ્યું, તું ઊંઘતો હતો. હા મહારાજ હું તો હૂતો હતો, એવું લાગ્યું, સ્વપ્નું હતું, આ તો કંઈ નથી થયું. પછી મહારાજે સંતોને કીધું આ ત્રણેય અવસ્થામાં મારી સેવામાં છે. જો બ્રહ્માનંદ સ્વામીને કે જો સ્વામી એ હુતા નથી, એ ઊંઘની અંદર પણ એને અમારું
અનુસંધાન છે. એવું મહારાજ ક્યારેક પોતાના ભક્તના ખભા ઉપર સારંગપુરમાં રંગે રમતા રમતા મહારાજને એટલી બધી પિચકારીઓ સંતોએ ચલાવીને, સામે પક્ષે સંતો હતા અને મહારાજના પક્ષે પાર્ષદો હતા, તે નિત્યાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી બધા મજબૂતે મજબૂત હતા, ગાંઠે એવા નહોતા. પિચકારીઓ જે ચલાવીને તે પાર્ષદોની તો બધી પિચકારીઓ ગઈ, બધાને રંગી નાખ્યા અને મહારાજની પાછળ બધાય સાધુ દોડ્યા અને મહારાજને એટલા બધા અકળાવી દીધા, ઝાડ પર ચડી ગયા. મહારાજ કે અમારે નીચે ઉતરવું જ નથી, કે તમે બધા ભેગા થઈને અમને કેટલા રંગ્યા. પછી મેરામ ભગત કરીને એક મેરામ માંજરિયા કરીને એક હરિભ ભગત હતા, હજુ નવા નવા જ આવેલા. મહારાજે કહ્યું કે કોઈ ઊંચા હો તો આવો, અમારે એને ખભે બેહીને પછી સીધું ઘોડીએ બેહવું છે. ત્યારે મેરામ માંજરિયાએ પોતાનો ખભો આપેલો અને મહારાજ એના ખભા ઉપર બેઠા, આમ બે હાથથી આમ એનું માથું પકડ્યું. ત્યાર પછી હરિભ ભગત થઈ ગયા અને મહારાજ પછી ત્યાંથી એ ભગત એને ઘોડીએ મહારાજને બેહાડેલા. એવું મહારાજ પોતાના ભક્તના ખભા ઉપર બેઠા હોય, બેઠા નિજ સેવકને અંશે, અંશે એટલે ખભા ઉપર, એવા પણ સ્વામી કે મેં જોયા છે. જેમ બ્રહ્મા બેઠા હંસે એવા ભગવાન ત્યારે શોભતા હોય એવી શોભાના સ્વામી કે મેં દર્શન કર્યા છે. અહીં 30 કડી પૂર્ણ થાય છે. ગણેશ